નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં રાજકોટ જિલ્લાની પ્રાઇવેટ નોકરીની માહિતી મેળવીશું. પહેલી જોબ વેકેન્સી છે અતુલ ઓટો લિમિટેડમાં સાપર રાજકોટ પ્લાન્ટ માટે. એમાં પહેલી પોસ્ટ છે ડિપ્લોમા એન્જિનિયરિંગ ટ્રેનર 10 પોસ્ટ, ગ્રેજ્યુએટ એન્જિનિયરિંગ ટ્રેનર 10 પોસ્ટ. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ અથવા તો ઈમેલ દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો. બીજી જોબ વેકેન્સી છે પ્રશાંત કાસ્ટેક પ્રાલી વાવડી રોડ રાજકોટ. એમાં પહેલી પોસ્ટ છે મશીન ઓપરેટર 20 પોસ્ટ અને બીજી પોસ્ટ છે હેલ્પરમાં, એમાં છે 20 પોસ્ટ. વધારે માહિતી માટે કંપનીનો સીધો કોન્ટેક્ટ કરી શકો છો. ત્રીજી જોબ વેકેન્સી છે KMB ટેકનોકાસ્ટ સાપર. એમાં પહેલી પોસ્ટ છે ક્વોલિટી ઇન્ચાર્જ 1 પોસ્ટ અને બીજી પોસ્ટ છે ક્વોલિટી એન્જિનિયરિંગ 2 પોસ્ટ. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. ચોથી જોબ વેકેન્સી છે ક્રિષ્ના ઓશન પ્રીવીટી લિમિટેડ રાજકોટ. એમાં પહેલી પોસ્ટ છે માર્કેટિંગ ડોક્યુમેન્ટ અને બીજી પોસ્ટ છે પ્રોજેક્ટ ડેવલપમેન્ટ. વધારે માહિતી માટે કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો. પાંચમી જોબ વેકેન્સી છે રાજકોટ સ્ટેટ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ કંપની માટે એકાઉન્ટ આસિસ્ટન્ટ. ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ. વધારે માહિતી માટે કંપનીના કોન્ટેક્ટ નંબર પર CV મોકલી શકો છો. ગુજરાતના તમામ જિલ્લાની પ્રાઇવેટ નોકરીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.